ચાલુ કરો ચાલુ જ છે ભાઈ ઉભી રે પહેલા લેબલ નંબર ની પૂરેપૂરી 1 મિનિટ એમ નીકળે એમ જ નહીં અરે એમ નહીં આ બિલનું મને લેવા દે આ કેમ આવી રીતે આવે છે ડાર્ક ડાર્ક એનો નંબર છે કે બીજો આમાં યુનિક કોડ નહીં આવતો ને પાછળ બારકોડ આ રહ્યો ને લ્યો ખોલો હવે કાતર લઈ લે ને બેટા સામેથી પડ દઈને ખાલી ખોટું કાતર લેવાય પ્લાસ્ટિકની વાયડી નથી આવું લઈ લે ન માને ને એટલે અહીં મૂકીને જવાય અક્કલ નહીં તો સંભળાય જ તે ભલે ને સંભળાય આપણે ક્યાં ખોટું કરવું છે ખાલી છે જો હવે નહીં આમાં નાયલોન ના વચ્ચેનું દબાઈ દો એટલે બંધ થઈ જાય